હેલો દોસ્તો, એચપી ડિજિટલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોવાના છીએ બ્યુટી પાર્લર કીટ ખરીદવા ઉપર સહાય. કમિશનર કુટીર અને ઉદ્યોગ ગ્રામ કચેરી બ્યુટી પાર્લરના વ્યવસાય શરૂ કરવા માટે મળશે ફ્રી કીટ. વર્ષ 2023 માટે ઓનલાઈન ફોર્મ શરૂ. કોને કોને મળશે આ યોજનાનો લાભ તે આજે આપણે જોઈએ. તે પહેલા અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો એચપી ડિજિટલ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો. યોજનાનું નામ માનવ કલ્યાણ યોજના. યોજનાની પાત્રતા ઉંમર 16 થી 60 વર્ષ. ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સામેલ થયેલ હોવા ફરજિયાત છે. 0 થી 16 સ્કોર ધરાવતા લાભાર્થીઓને આવકનો લાભ રજૂ કરવાનો રહેતો નથી. અરજદાર કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000, શહેરી વિસ્તાર માટે 1,50,000 સુધી હોવી જોઈએ. એ અંગેનો તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. મળવાપાત્ર ટૂલકીટના નામ: કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ, રિપેરિંગ, મોચી કામ, ભરતકામ, દરજીકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર, બ્યુટી પાર્લર, ઇલેક્ટ્રિક, ખેતીલક્ષી, લુહારી, વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, છાવણી સુપડી બનાવનાર, દહીં દૂધ વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવનાર, ગરમ ઠંડા પીણા આલ્કોહોલ વેચનાર, પંચર કીટ, ફ્લોર મિલ, મસાલા મિલ ની ડિબેટ બનાવવી, મોબાઈલ રિપેરિંગ, પેપર કપ અને ડીશ બનાવવા, હેર કટિંગ, વાળ વગેરે મળવાપાત્ર રહેશે. માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: આધાર કાર્ડ આગળ પાછળ બંને પેજ, રેશન કાર્ડ, જન્મ તારીખનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બીપીએલનો દાખલો, સુવર્ણ કાર્ડ, આવકનો દાખલો કોઈ પણ એક, જાતિનો દાખલો, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કોઈ પણ ચાલે, 100 કોર્સના પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અરજદારની સહી લીટી વગરના કોરા પેજમાં કરવાની રહેશે. મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ એચપી ડિજિટલ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો.